વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું નો ઓવન, નો કુકર, નો એગ પેસ્ટ્રી કેક. તે પણ આપણે બ્રેડમાંથી બનાવીશું. બ્રેડ આપણને આસાનીથી મળી જાય છે. આ પેસ્ટ્રી બનાવવી ખૂબ જ આસાન છે. તો તેને કેવી રીતે બનાવી શકાય તે બતાવીશ. તો તેના માટે 4 વ્હાઈટ બ્રેડ લીધેલી છે, 2 ચમચી ડાર્ક ચોકલેટ તેને છીણેલી છે, 200 ગ્રામ વ્હીટ ક્રીમ તેને પણ બીટ કરેલું છે, 1 નાની ચમચી કલરફુલ બોલ્સ, 2 થી 3 ચેરી અને સુગર સિરપ. તો બનાવવાની શરૂ કરીએ. હવે આપણે બ્રેડની કિનારી નીકાળી લઈએ. આ જ રીતે આપણે બધી જ કિનારી નીકાળીને તૈયાર કરીએ. આપણી બધી જ બ્રેડ તૈયાર થઈ ગઈ છે. ડીશ લીધેલી છે, તેમાં આપણે ફોલ પેપરથી સરસ કવર કરી દઈએ. તેના ઉપર બ્રેડ મૂકી દઈએ. આ સુગર સિરપ બનાવ્યું છે. અડધો કપ પાણી અને 2 ચમચી ખાંડ નાખીને તેને તૈયાર કરેલું છે. હવે આપણે સુગર સિરપ બ્રેડ ઉપર આ રીતે નાખીશું. સુગર સિરપ બ્રેડ ઉપર નાખવાથી બ્રેડ એકદમ સોફ્ટ બની જાય છે અને મીઠી પણ થઈ જાય છે. હવે આ વ્હીટ ક્રીમ લીધેલું છે, તેને આ રીતે બ્રેડ ઉપર લગાવી દઈએ. આખી જ બ્રેડ ઉપર સરસથી આપણે ક્રીમ લગાવીને તૈયાર કરીએ. હવે તેના ઉપર થોડી ચોકલેટ ચિપ્સ નાખીશું. હવે ફરી બીજી બ્રેડ મૂકી દઈએ. તેના ઉપર સુગર સિરપ અને ક્રીમ પણ લગાવી દઈએ. તેના ઉપર પણ સુગર સિરપ, તેના ઉપર ચોકલેટ અને ત્રીજી બ્રેડ પણ મૂકી દઈએ. એના ઉપર સુગર સિરપ, ક્રીમ એ જ રીતે આપણે ચોથી બ્રેડને પણ તૈયાર કરી લઈએ. હવે આપણે ફરતું પણ ક્રીમ લગાવી દઈએ. તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે તેને આપણે ચપ્પુથી વચ્ચેથી કટ કરી લઈએ. હવે આપણે કટ કરી છે ત્યાં પણ ક્રીમ લગાવીને તૈયાર કરી લઈએ. બીજી પેસ્ટ્રીને પણ આપણે લગાવીને તૈયાર કરીએ. હવે આપણે પેસ્ટ્રીને ડેકોરેટ કરીશું. તો તેના માટે આ નોઝલ આપણને માર્કેટમાં આસાનીથી મળી જાય છે અને આ પેપર બેગ પણ મેં બહારથી જ લીધેલી છે. તેમાં ક્રીમ ભરીને તૈયાર કરી લીધેલી છે. હવે પેસ્ટ્રી ઉપર આપણને જે રીતે ડિઝાઇન ગમે એ રીતે આપણે ડિઝાઇન બનાવીશું. ડિઝાઇન આપણને જે રીતે ગમે એ રીતે આપણે કરી શકાય છે. બંને પેસ્ટ્રી ઉપર આપણે ડિઝાઇન થઈ ગઈ છે. હવે આપણે ચેરી મૂકી દઈએ. બીજીમાં પણ મૂકી દઈએ. તેના ઉપર કલરફુલ બોલ્સ મૂકીશું.
ચોકલેટ ચિપ્સ, હવે થોડી ચોકલેટ ચિપ્સ આપણે બાજુમાં પણ લગાવી દઈએ. તો જુઓ કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ ઘરે જરૂરથી બનાવજો. પછી અમને કહેજો તમને આ કેવી લાગી. અને તેને બનાવવી ખૂબ જ આસાન છે. જુઓ આ કેટલી સોફ્ટ બની છે. અને ખાવામાં પણ ટેસ્ટી જ લાગે છે. અને તે બધાને તે ખૂબ જ પસંદ આવે છે. અને આ તમને પસંદ આવે તો તમારા ગ્રુપમાં જરૂર શેર કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.